बुलेटिन में आगळ वधीए तो कापड़ उद्योगना पाया समान सूरतनो लूम्स उद्योग पण हाल तो भयंकर मंदीनो सामनो करी रह्यो छे। एक तरफ आर्थिक मंदी अने बीजी बाजु कारीगरोनी अछत, आ बन्ने समस्या वच्चे लूम्स उद्योग अटवायो छे। कारीगरो वतन फर्या, जूना पेमेंट अटवाया अने हवे नवा ऑर्डर नथी मळता। आज हालत छे सूरतना लूम्स उद्योगनी। एक समये शहरना उधना, पांडेसरा, भैस्तान अने सचिन विस्तार सहित तमाम विस्तारमां लूम्सना कारखाना धमधमता हता, परंतु छेल्ला 6 महिनाथी अहीं सन्नाटो छे। कारण के देश विदेशनी बजारमां खरीदी करनारो वर्ग बहु ओछो छे। आखी इंडियानी अंदर मार्केटो ज्यां सुधी मोटी मंडीओ छे, बॉम्बे छे के बेंगलोर छे, कलकत्ता छे, आ बधी मंडीओ शुरू न थाय त्यां सुधी आ उद्योगने जे बळ मळवुं जोईए नहीं मळे। अत्यारे तो 50% जी इंडस्ट्री चाली रही छे। पहला लॉकडाउनना कारणे धंधो ठप थयो અને અનલોકમાં લૂમ્સ ઉદ્યોગ સાથે સંકળાયેલા મોટાભાગના કારીગરો વતનમાં હિજરત કરી ગયા। જે કારખાના હાલ ચાલુ છે ત્યાં કામ નથી, અને જ્યાં કામ છે ત્યાં કારીગરો નથી। તો વળી કેટલાક કારખાનેદારો રોજ નવા કામ અને નવા ગ્રાહકની કાગડોળે રાહ જોઈ રહ્યા છે। અનલોક 5 માં ધીમે ધીમે ધંધા રોજગાર પાટે ચડી રહ્યા છે, ત્યારે કારીગરોને કર્મભૂમિમાં વતનથી પરત લાવવા સરકાર શ્રમિક સ્પેશિયલ ટ્રેન દોડાવે તેવી માંગ ઉઠી છે। ત્યારે લોકડાઉન થયું, ત્યારબાદ અનલોક થયું, ત્યાર પછી સૌથી મોટો સામનો અમને અમારી ઇન્ડસ્ટ્રીઝમાં લેબરનો છે। અને લેબર મે મહિનામાં જ્યારે અનલોક થયું ત્યારે સરકાર દ્વારા તે લોકોને ટ્રેન મારફત તે લોકોના વતન મોકલવામાં આવ્યા, અને અત્યારે સુરત શહેરમાં વર્કરોની અછત છે। ટેક્સટાઇલ માર્કેટમાં કારીગરો નથી, ડાઈંગ હાઉસ પણ ખાલી ખમ છે, અને ટેક્સટાઇલ માર્કેટમાં પણ કારીગરોનો અભાવ જોવા મળી રહ્યો છે। જો કે આમ છતાં સુરતીઓ વર્ષ 2021માં સારા ઓર્ડરની આશા રહ્યા છે। ધ્રુવ સોમપુરા, મંતવ્ય ન્યૂઝ, સુરત।